मित्रों, आज आप हमारे चैनल पर नए आए तो इस चैनल को लाइक, शेयर और सब्सक्राइब जरूर कीजिए। आज मैं आपको बताने वाली हूँ कि आप ओरियो के बिस्किट से अपने केक कैसे बना सकते हैं। तो मैंने ऐसे पूरे 5 पैकेट लिए हैं और उसका मैंने ये क्रश कर लिया है। तो आप देख सकते हैं कि इसका क्रश हम कैसे कर सकते हैं। आने आपड़े भूको करीने मिक्सर में पीसी लेशु। आ मिक्सर में आपड़े थोड़ुक दूध एड करीशु अने ने पीसी लेशु। મેં આ એક પેકેટ ઇનો લીધો છે અને હું એને આ મિક્સરમાં એડ કરું છું। લીધું છે અને એમાં મેં તેલ લગાડી દીધું છે અને આમાં જે હવે આપણે બેટર બનાવ્યું છે તેને નાખવાનું છે। તો હવે આમાં ઓઇલ લગાવાઈ ગયું છે અને હવે આપણે આમાં જે બેટર બનાવ્યું છે ઓરિયો બિસ્કિટનું, દૂધ અને ઇનોનું, તેમ આપણે મૂકવાનું છે। આ ડબ્બાને મેં થોડુંક લોટ લગાડી દીધો છે જેથી ઓઇલ લગાડી અરે આમાં મેં લોટ લગાડી દીધો છે જેથી આપણી કેક તૈયાર થઈ જાય, તેથી તેને કાઢવામાં સારું પડે। હવે જે આપણે આ ઓરિયો બિસ્કિટનું અને ઇનો સાથે જે આ બેટર બનાવેલું છે તે આમાં મૂકી દેવાનું છે અને એ આમાં એડ કરી દેવાનું છે। કુકરમાં બનાવવાના છે અને મેં આમાં મીઠું અને કાઠો એડ કરી દીધો છે। તમે પણ આમાં મીઠું મૂકી દેજો અને આ જે આપણું કુકરનું ઢાંકણું છે તેમાંથી આપણે આ સીટી કાઢી લેવાની છે અને હવે જે આપણું આ બેટર હતું તેને આપણે આ કુકરમાં મૂકી દેવાનું છે। આમાં ઇનો આપણે બેટર બનાવતી વખતે જ એડ કરી દેવાનો છે અને હવે એનું ઢાંકણું ઢાંકીને 15-20 મિનિટ સુધી ધીમા ગેસ પર મૂકી દેવાનું છે। ક્રીમ બનાવવા માટે આપણે 2 ડેરી મિલ્ક લીધી છે અને ડેરી મિલ્કનો અને 1 ઓરિયો બિસ્કિટના પેકેટને થોડા દૂધ સાથે આપણે આમાં ક્રશ કરી દેવાનું છે જેથી આપણે એનું સારું બેટર બનાવી શકીએ અને આપણે કેકને સારી રીતે ડેકોરેટ કરી શકીએ। તો હવે આપણે આને પીસી લઈશું। આમાં તમે 1 ચમચી ઘી એડ કરી શકો છો અને હવે આ મિક્સરને આપણે પીસી લેવાનું છે। હવે આપણું જે આ ક્રીમ છે તે પરફેક્ટ બની ગયું છે અને હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું। હવે આ બેટરને આપણે એક વાટકામાં કાઢી લઈશું જેથી આપણે કેકનું ડેકોરેશન સારું કરી શકીએ। આ જોવાનું છે કે કેક આપણી પરફેક્ટ બની ગઈ કે છે કે નહીં। હવે આપણે આ ચાકુ અંદર મૂક્યું છે અને આ એકદમ પરફેક્ટલી થઈ ગઈ છે કેક। હવે આપણે આને બહાર કાઢી લઈશું અને હવે આપણે બહાર કાઢી લેવાનું છે। જો આપણી આ કેક એકદમ સરસ બની ગઈ છે અને એકદમ આ સોફ્ટ છે, તમે જોઈ શકો છો અને આની ઉપર હવે આપણે જે ક્રીમ બનાવ્યું હતું તે નાખવાના છીએ। આ ક્રીમને આપણે આની ઉપર નાખી દેવાના છીએ। હવે જો તમે આપણી એકદમ પરફેક્ટ કેક બની ગઈ છે નહી હવે આ છે ને ઓલામાં જમવા મૂકી દો। હવે આને આપણે ફ્રીઝરમાં જમવા મૂકી દઈશું અને પછી આપણે આ સોફ્ટલી અને મસ્ત સુંદર કેકને ખાઈ શકીશું।